જય શ્રી કૃષ્ણ, જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે પિઝા, અને એ પણ આપણે ઓવન વગર બનાવીશું। અને એકદમ ડોમિનોઝના જેવા પિઝા આવે છે એવા જ પિઝા આપણે ઘરે બનાવીશું, અને ઘણી બધી ટિપ્સ સાથે હું તમને આ પિઝાની રેસીપી આપીશ। આ પિઝાની બ્રેડ એકદમ સોફ્ટ, જાળીદાર, એકદમ ડોમિનોઝના પિઝામાં આવે છે એવી જ કઈ રીતે બનાવવી એ બધી ટિપ્સ આપીશ હું તમને। તો વિડીયો પૂરો જરૂર જોજો, અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। તો ચાલો બનાવીએ પિઝા। સૌથી પહેલાં આપણે પિઝાના રોટલા માટે લોટ બાંધવાનો છે। તો આ મેં હુંફાળું પાણી લીધું છે, આપણે આંગળીથી અડી શકીએ ને એટલું ગરમ છે આ પાણી, ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં। તો આને એક મોટા બાઉલની અંદર આપણે લઈ લઈશું। હવે આપણે આની અંદર 2 ચમચી ખાંડ નાખવાની છે। આથો એકદમ સરસ પણ આવે અને થોડો ગળપણ પણ લાગે, એટલે ખાંડ જરૂર નાખવી। હવે આ ખાંડને આપણે ઉગાળી લેવાની છે, ખાંડના દાણા બિલકુલ ના રહે ત્યાં સુધી આને ઉગાળવાની છે। તો આ ખાંડ એકદમ સરસ રીતે પાણીની અંદર મિક્સ થઈ ગઈ છે। હવે આપણે આની અંદર અડધી ચમચી મેંદો નાખવાનો છે। પિઝાના રોટલા એકદમ સોફ્ટ, જાળીદાર થાય એના માટે આ ખાસ ટિપ્સ છે કે જ્યારે પણ લોટ બાંધો ત્યારે આ ગરમ પાણી હોય એની અંદર અડધી ચમચી જેટલો મેંદાનો લોટ નાખવાનો, એનાથી પિઝાના રોટલા એકદમ સરસ બનશે। આ મેં 2 ચમચી ડ્રાય ઈસ્ટ લીધી છે। હું અત્યારે 7 થી 8 પિઝા બને એટલો લોટ બાંધી રહી છું, એટલે મેં 2 ચમચી ડ્રાય ઈસ્ટ લીધી છે। તમારે ઓછા બનાવવા હોય તો થોડી ઓછી નાખી શકો। હવે આને ઈસ્ટને આપણે ચમચીથી થોડી પાણીની અંદર મિક્સ કરી લઈશું। આ પાણીની અંદર સરસ મિક્સ થઈ ગઈ છે, અને હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે, એટલે ઈસ્ટ એકદમ સરસ ફૂલી જશે। અને ઈસ્ટ ફૂલી જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે। 10 મિનિટ થઈ ગઈ છે, અને હવે આપણે જોઈ લઈએ તો ઈસ્ટ જો એકદમ ફૂલી અને ઉપર આવી ગઈ છે। જો આ રીતે ઈસ્ટ ફૂલીને ઉપર આવે તો જ પિઝાના રોટલા સારા થાય। આ રીતે ઈસ્ટ ઉપર ના આવે તો પિઝાના રોટલા સારા ના થાય। અને ખાસ ટિપ્સ કે હજી સુધી આપણે આમાં મીઠું નથી નાખ્યું। ઈસ્ટ જ્યારે એક્ટિવ થઈ જાય પછી જ મીઠાનો ઉપયોગ કરવો, ત્યાં સુધી મીઠાનો ઉપયોગ નહીં કરવાનો। હવે આ મેં 1 ચમચી ભરીને ઇટાલિયન મિક્સ હર્બ્સ આવે છે એ લીધા છે। ઓરેગાનો, ચીલી ફ્લેક્સ બધું મિક્સમાં છે। આ નાખવાથી પિઝાના રોટલા એકદમ ટેસ્ટી બનશે। અને હવે આપણે મીઠાનો ઉપયોગ કરવાનો છે, તો સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે। હવે આ બધી જ વસ્તુ આપણે થોડી મિક્સ કરી લઈશું, એટલે મીઠું એકદમ સરસ એમાં મિક્સ થઈ જાય। અને આ મેં 500 ગ્રામ મેંદો લીધો છે, અને અંદરથી 7 થી 8 પિઝાના રોટલા તૈયાર થશે। તો આ લોટને પણ હવે આ પાણીની અંદર એડ કરી દેવાનો છે, બધો જ આપણે એકસાથે જ એડ કરી દઈશું। હવે 1 ચમચીની મદદથી આપણે લોટને પાણી સાથે મિક્સ કરી લઈશું। શરૂઆતમાં થોડી વાર આપણે ચમચીની મદદથી જ મિક્સ કરવાનું, નહીંતર હાથમાં એકદમ ચોંટી જશે, એટલે ચમચીનો જ ઉપયોગ કરવો। થોડો ઘણો ચમચીથી મિક્સ થઈ જશે પછી આપણે હાથેથી મિક્સ કરીએ। તો આ થોડો ઘણો જો ચમચીની મદદથી મિક્સ થઈ ગયો છે, હવે આપણે આને હાથની મદદથી મિક્સ કરી લઈએ, એટલે હવે હાથમાં ચોંટશે નહીં। તો બસ આ રીતે આને મિક્સ કરી લઈશું, અને આટલા પાણીની અંદર આ લોટ એકદમ સરસ સોફ્ટ સરસ બંધાઈ જશે। અને જો તમને એવું લાગે કે કઠણ લોટ બંધાણો છે તો થોડું ગરમ પાણી તમે એડ કરી શકો અને લોટને ઢીલો કરી શકો। તો બસ આ બધો લોટ આપણે મિક્સ કરી લઈએ। તો આ લોટ આપણો તૈયાર થઈ ગયો છે, અને જો આટલો એકદમ સોફ્ટ થવો જોઈએ। થોડી વાર હાથમાં ચોંટશે પણ આ રીતનો એકદમ સોફ્ટ જ હોવો જોઈએ કે પિઝાના રોટલા આપણે બનાવે તો હાથથી આ રીતે બનાવી શકીએ। તો બસ આ તૈયાર છે, અને હવે આની ઉપર આપણે 2 ચમચી જેટલું તેલ લગાવી લઈએ, એટલે એકદમ લીસો થઈ જાય અને સરસ સેટ થાય। અને થોડું મિક્સ કરી લઈએ। બસ આ સરસ એકદમ સોફ્ટ થઈ ગયો છે, અને હવે આ લોટને હું છે ને એક બીજા મોટા વાસણની અંદર લઈ લઈશ, કારણ કે ઈસ્ટના કારણે આ લોટ ફૂલશે અને આનેથી પણ ડબલ સાઇઝમાં થઈ જશે। એટલે આને આ રીતે પહેલાં થોડો એકદમ લીસો કરી લઈએ, આ રીતે ઉપરથી ખેંચી અને નીચેની સાઈડ ભેગું કરવાનું, એ રીતે આપણે મિક્સ કરી લઈએ। તો આ સરસ થઈ ગયું છે, અને હવે આને હું આ એક મોટા વાસણની અંદર લઈ લઉં છું। આ ફૂલશે અને આનો ડબલ થઈ જશે।
તો બસ હવે આ લોટને આપણે ઢાંકી અને અડધી કલાક માટે રેસ્ટ આપવાનો છે. તો આને ઢાંકી દઈએ મોટા ઢાંકણથી. અડધી કલાક પછી જોઈએ. અડધી કલાક થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લઈએ. જો એકદમ સરસ લોટ ફૂલી ગયો છે, ડબલ સાઇઝ થઈ ગઈ છે આની, એટલે એકદમ સરસ હાથો આવી ગયો છે આમાં. હવે સૌથી પહેલાં તો આપણે આને આ રીતે મુઠ્ઠી વાળી અને આની અંદર જે હવા ભરાણી હોય એ કાઢી લઈશું, એટલે એકદમ સરસ લોટ મસળાઈ જાય. અને પછી આની ઉપર આપણે થોડું તેલ લગાવીશું, 1 ચમચી જેટલું. હજી આને આપણે થોડીક વાર માટે મસળવાનો છે અને આને આ રીતે ખેંચીને મસળવાનો છે. આ રીતે ખેંચી અને ભેગું કરવાનું, ખેંચી અને ભેગું કરવાનું, એ રીતે આને મસળવાનું છે. 5-1 મિનિટ સુધી આને મસળી લઈ, એટલે એકદમ સરસ સોફ્ટ લોટ બનીને તૈયાર થઈ જાય. જો આટલો સોફ્ટ હોવો જોઈએ ત્યારે પીઝાના રોટલા એકદમ સરસ સોફ્ટ જાળીદાર બનશે. તો બસ આ લોટ આપણો તૈયાર છે. પીઝા આપણે ઓવન વગર જ બનાવવાના છીએ. તો એક મોટી સાઇઝનું તપેલું મેં ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી જ દીધું છે. આટલી મોટી સાઇઝનું છે, એટલે પીઝા એકદમ આપણે મોટા બનાવશું. જે ડોમિનોઝના લાર્જ પીઝા આવે છે એવા બનાવીશું. તો તપેલાની અંદર એક કાંઠો મૂકી દેવાનો. જો તમારી પાસે કાંઠો ન હોય તો કંઈક વાસણ પણ મૂકી શકાય. હવે આપણે મોટો પીઝા કરવાનો છે, એટલે આપણે મોટી સાઇઝનો એક લોહો છરીની મદદથી કાપી લઈએ. હવે આને પણ આપણે થોડું મસળી લઈશું, આ રીતે સોફ્ટ કરી લઈશું, એટલે એકદમ સરસ રોટલો બને. હવે આ ઢાંકણ ઉપર જો હું પીઝા બનાવવાની છું, એટલે મોટી સાઇઝનું ઢાંકણ લીધું છે, એની ઉપર થોડો મેંદો છાંટી દીધો છે. જો તમારી પાસે મકાઈનો લોટ હોય તો મકાઈનો લોટ પણ છાંટી શકાય, એટલે પીઝા નીચેથી ચોંટી ના જાય. અને હવે હાથની મદદથી જ આ પીઝાનો રોટલો આપણે બનાવવાનો છે. જો તમને હાથેથી પીઝાનો રોટલો બનાવતા ના ફાવે તો વેલણનો ઉપયોગ પણ કરી શકાય. પણ આ પીઝાનો લોટ એકદમ એટલો સોફ્ટ હોય છે કે હાથની મદદથી રોટલો સરસ બની જ જાય છે. અને આની બોર્ડર થોડી આપણે જાડી રાખવાની છે, વચ્ચેથી થોડો પાતળો રાખીશું. અને જેટલી ઢાંકણની સાઇઝ છે એટલી જ આપણે આને ફેલાવી દઈશું, એટલે એકદમ મોટો પીઝા બનીને તૈયાર થઈ જાય. તો જો આ છેક બોર્ડર સુધી આપણે આને ફેલાવી દઈશું. તો બસ આ પીઝાનો રોટલો આપણો તૈયાર છે. હવે આ પીઝાનો રોટલો ફૂલી ના જાય એના માટે આ ખાસ ટિપ્સ છે કે કાંટા ચમચીની મદદથી આને હોલ પાડી દેવાના. જો આ રીતે તમે નહીં કરો ને તો પીઝાનો રોટલો વચ્ચેથી પણ એકદમ ફૂલી જશે, એટલે આ સ્ટેપ કરવું જરૂરી છે. તો બસ આ હોલ આપણે પાડી લીધા છે. આ રીતે આખા પીઝામાં ઘણા બધા હોલ પાડી દીધા, એટલે પીઝાનો રોટલો ફૂલશે નહીં. હવે આ મેં પીઝા સોસ લીધો છે, એ આપણે એક મોટી ચમચી ભરીને થાય એટલો નાખીશું. એ તમને વધુ ઓછો જેટલો ફાવતો એટલો નાખી શકાય. અને પીઝા થોડો સ્પાઇસી થાય એના માટે મેં શેઝવાન સોસ પણ લીધો છે, એ પણ અડધી ચમચી જેટલો આપણે એડ કરીશું. હવે આને બંનેને મિક્સ કરી અને આ રીતે આખા પીઝાની અંદર ફેલાવી દઈશું. એ ખાસ ધ્યાન રાખવાનું કે બોર્ડર ઉપર નહીં લગાવવાનું, ખાલી વચ્ચેની સાઈડ જ લગાવવાનું. હવે આ મેં મોઝરેલા ચીઝ લીધું છે, ઝીણું કટિંગ કરેલું આવે છે એ છે. ચીઝ તમને જેટલું ફાવતું હોય વધુ ઓછું એ પ્રમાણે નાખી શકો. હું અત્યારે થોડું નાખું છું, બહુ વધારે પણ નહીં અને ઓછું પણ નહીં, એટલું હું એડ કરું છું અત્યારે. અને હવે આપણે ટોપિંગ્સમાં નાખીશું ટામેટાં, કેપ્સિકમ, રેડ ચીલી, ગ્રીન ચીલી અને મકાઈ. તમને જે વેજીટેબલ્સ ફાવતા હોય એ તમે નાખી શકો. મેં અત્યારે ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. જો તમને ડુંગળી ફાવતી હોય તો તમે ડુંગળી પણ નાખી શકો. અને પનીર ફાવતું હોય તો પનીર પણ નાખી શકાય. ટોપિંગ્સ તો તમને જે મનપસંદ હોય એ તમે નાખી શકો. હું અત્યારે અહીંયા આટલા ટોપિંગ્સ નાખું છું. તો બસ હવે આ બધા જ આપણે ટોપિંગ્સ નાખી દીધા છે. અને ઉપરથી હવે આપણે થોડી મકાઈ નાખી દઈએ. મકાઈ પણ તમને પસંદ હોય તો નખાય, નહીંતર સ્કીપ પણ કરી શકાય. તો બસ થોડી મકાઈ નાખી દીધી છે. અને હવે થોડા આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ પણ નાખી દઈએ, એટલે એકદમ સરસ ટેસ્ટી પીઝા બનીને તૈયાર થાય. તો બસ હવે આ પીઝા આપણે તપેલામાં મૂકવા માટે તૈયાર થઈ ગયો છે. હવે આ પીઝાને આપણે ગરમ થયેલું તપેલું છે એની અંદર મૂકી દઈએ. તપેલામાં પીઝા મૂકતી વખતે ખાસ ધ્યાન રાખવું કે દાઝી ના જવાય. હવે આ તપેલાને આપણે ઢાંકણથી ઢાંકી દઈશું અને ફૂલ તાપે જ આને 15થી 20 મિનિટ જ લાગશે. 15થી 20 મિનિટની અંદર આ પીઝા તૈયાર થઈ જશે. તો બસ હવે ચેક કરી લઈએ. તો જો 15થી 20 મિનિટની અંદર જ આ પીઝા બનીને તૈયાર છે. એકદમ સરસ પીઝા બનીને તૈયાર થયો છે. બોર્ડર પણ એકદમ સરસ ફૂલી ગઈ છે. જો હવે આને બહાર કાઢી લઈએ આપણે. જો એકદમ ડોમિનોઝના પીઝા હોય છે એવો જ પીઝા બનીને તૈયાર થયો છે અને એકદમ સરસ બ્રેડ એની ફૂલેલી થઈ છે. તો જો આ પીઝા હું તમને નજીકથી પણ બતાવું કે કેટલો સરસ બનેલો છે.
ચીઝ પણ એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે અને એકદમ સરસ બન્યો છે. જે બહારથી લાવીએ એવા જ પીઝા ઘરે પણ આપણે બનાવી શકીએ અને ખૂબ ઓછા ખર્ચમાં. તો હવે આને કટિંગ કરીને પણ હું તમને બતાવું કે એનો રોટલો કેવો બન્યો છે. જો એકદમ સરસ ફૂલેલો, નીચેથી પણ સરસ શેકાઈ ગયો છે અને જાળીદાર છે જો, અને એકદમ સોફ્ટ છે પાછો. તો બહુ સરસ પીઝા ઘરે જ તમે બનાવી શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.